दोस्तों केम छो। आज આપણે છીંક બંધ કરવાના ઘરેલું ઉપાય વિશે સમજીએ। પરંતુ જો તમે હજી અમારી આ યુટ્યુબ ચેનલ કિડ્સ ધીંગા મસ્તીને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુના બેલ આઇકનને ટચ કરજો, જેથી વિડીયો અપલોડ થાય તરત જ તમારામાં નોટિફિકેશન બતાવે। તો આવો જાણીએ વિડીયોમાં। તો દોસ્તો, ઘણા લોકો એવા હોય છે જેને છીંક આવવાનું શરૂ થાય પછી બંધ કરવાનું નામ નથી લેતી। તો તમે આ ઘરેલું ઉપાયને અપનાવો। કોથમરી, હરે ધનિયા ને મસળીને સૂંઘવાથી છીંકમાં તરત જ ફાયદો। આપણા ઘરમાં કોથમરી હોય જ, તેને મસળીને સૂંઘવાની છે। તો તમને આ નાની જાણકારીમાં મજા આવી છે। વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બધા લોકો સુધી વિડીયો પહોંચી જાય। થેન્ક યુ ફ્રેન્ડ।